રિટવાન સ્કૂલમાં હવે આપણને ગાંધીધામની એમપી પટેલ સ્કૂલની મુલાકાત કરાવશે અમારા વિદ્યાર્થી સંવાદદાતા. નમસ્તે, આપ સૌનો અમારે એવી આખા ગાંધીધામની એકમાત્ર માતૃભાષામાં અભ્યાસ આપતી શાળા એમ પી પટેલ કન્યા વિદ્યાલયમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વાત કહું હું કાનમાં, સમીર સંગે વહેવા ચાલો, સમીર સંગે વહેવા ચાલો, મળે મોજ એમ પી પટેલના પ્રાંગણમાં. તો આજે આપણે સૌ શાળાની વિશેષતાઓ અને શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો તેમજ આચાર્યની મુલાકાત લઈશું. તો ચાલો આપણે સૌ 10 બના ક્લાસમાં ચાલીએ. આપણે વિદ્યાર્થી દ્વારા પણ જોઈએ કે તેમને આ અદ્યતન ટેકનોલોજીમાં કેવી મજા આવે છે અને તેઓને કેવો લાભ મળે છે. પાઠનું નામ, મારું નામ મૈસુર અસ્તા રાજીભાઈ છે. હું એમ પી પટેલ કન્યા વિદ્યાલયની વિદ્યાર્થીની છું અને હું ધોરણ 10 માં ભણું છું. તો અમે જ્યારે અહીંયા આવીએ છીએ ત્યારે અમે પાઠ્યપુસ્તક દ્વારા પણ ઘણું સારું જ્ઞાન મળે છે અને જો આપણે લાઈવ જોઈએ તો આપણે વધુ સારી રીતે સમજાય છે. તો અમને આવી રીતે જીવન બહુ મજા આવે છે. આપ છે અમારા શાળાના અંતરી મેમ. ગણિત વિજ્ઞાન જેવા અઘરા લાગતા વિષયને તમે સરળતાથી અને બાળકોને રસ પડે તેમ કેવી રીતે શીખવાડો છો? બાળકોને પૂછી લો, કારણ મને ખબર છે, કારણ ગણિત અને વિજ્ઞાન બંને અઘરા વિષય છે અને બાળકોનો પહેલેથી જ મનમાં ખ્યાલ લઈને આવતા હોય છે કે આટલું અઘરું આપણને ના આવે. તો ઘરના ઉદાહરણો, એમને રસ પડે એવા રસોઈના ઉદાહરણો આપીને વિજ્ઞાન એને ભણાવીએ તો સહેલું લાગે એવું મારું માનવું છે. તેમ છતાં પણ બાળકો પાસેથી પૂછો તો વધારે ખ્યાલ આવશે. આભાર. હવે આપણે અમારી શાળાની અમુક વિદ્યાર્થીઓને થોડા પ્રશ્નોત્તર કરીશું. આવી જ રીતે અમારી શાળામાં માત્ર પુસ્તકોનું જ નહીં પરંતુ જનરલ નોલેજ નું જ્ઞાન પણ શિક્ષકો દ્વારા તેમજ પુસ્તકાલયો જે છે એના દ્વારા અપાય છે. અહીંયા તમને કોઈ પણ યોજના દ્વારા સાયકલો આપવામાં આવે છે, વિતરણ કરવામાં આવે છે? અમને આ શાળામાં અમને આ સાયકલ આપવામાં આવી હતી અને તેનો ઉપયોગ અમે સારી રીતે કરીએ છીએ. સ્કૂલમાંથી અમે સાયકલ પણ અહીંયા લઈ આવી છે, નહીંતર પહેલાં અમને છકડામાં આવવું પડતું હતું, પણ જ્યારે શાળામાં સાયકલ મળી ત્યારે અમે શાળાથી અહીંયા આવી શકીએ છીએ સરળ રીતે. તે માટે સાયકલ અમારા શાળામાં ખૂબ આવી તે થેન્ક યુ અને અમને આપી જાણ માટે ખૂબ ખૂબ આભાર. અમારી શાળા રમતગમત ક્ષેત્રે પણ એટલી જ આગળ છે અને ખો ખોની ટીમ અને રમતગમતમાં વર્ષી ફેંક અને ઊંચી કૂદમાં પણ અનેક વિદ્યાર્થીઓ ભાગ લે છે. તો એવી જ એક વિદ્યાર્થી રીતે અમારી કન્યા ટીચર જે આગળ રાજ્યકક્ષાએ રમવા જશે, તો ચાલો આપણે એના વિશે થોડીક માહિતી મેળવીએ. તમે આગળ જવાના છો. પર્યાવરણ લગતી પણ ઇતર પ્રવૃત્તિઓ અમારા શાળામાં થઈ રહી છે. તમે જોઈ શકો છો કે અહીંયા કને
અમારી શાળામાં ખૂબ જ હરિયાળી છે, તેમ છતાં પણ અમારી શાળામાં વધુ હરિયાળી થાય તે બદલ અમારી પ્રૌઢ વિદ્યાલયની વિદ્યાર્થીનીઓ દ્વારા પ્રયત્નો ચાલુ જ રાખ્યા છે. તો આ છે અમારી શાળાઓની અમુક વિદ્યાર્થી. તો ચાલે આપણે એમને એક પ્રશ્ન કરીએ, આપણી શાળામાં તમને જે સુવિધાઓ મળે છે અને શિક્ષણ મળે છે તેમના પ્રત્યે તમારું શું કહેવું છે? અમને આ શાળામાંથી ખૂબ જ સારી એવી સુવિધા મળી છે અને હું ગર્વ અનુભવું છું કે હું આ શાળામાં ભણું છું અને નિરંતર આ શાળાનો લાભ લેશું, જેથી આ શાળાની ફી અથવા જે સેવાઓ છે એમને અમારા ઘરને તથા અમારા કુટુંબને બધાને અનુકૂળ છે. તે માટે અમારા ગામ શહેર બધામાંથી વધારે છોકરીઓ શાળામાં આવે છે અને આ શાળામાં અમને ખૂબ જ સારો અનુભવ રહ્યો છે અને હું તમને બધાને વિનંતી કરું છું, આ શાળા ખૂબ જ સરસ છે અને આ શાળામાં ખૂબ જ સરસ શિક્ષણ આપવામાં આવે છે. આ છે અમારા શાળાના આચાર્ય શ્રી કૈલાસબેન પરમાર. તો ચાલો આપણે એમના પાસેથી શાળા વિશેની માહિતી મેળવીએ. ગાંધીધામ કૈલાસ સંકુલમાં જ્યારે અંગ્રેજી માધ્યમનો આટલો બધો ક્રેઝ વધેલો છે ત્યારે મને ખરેખર કહેવાનું મન થાય અને આનંદ વ્યક્ત કરવાનું મન થાય કે અમારી ગુજરાત એજ્યુકેશન સોસાયટીએ 1954માં આ સંસ્થાની સ્થાપના કરી અને ત્યારબાદ ખાસ કરીને દીકરીઓના શિક્ષણ માટે લઈને 1973ની અંદર આ એમપી પટેલ કન્યા વિદ્યાલયની સ્થાપના કરી. સંસ્થાના પ્રમુખ રાજાભાઈ પટેલનો આભાર માનો એટલો ઓછો છે કે એમણે ગાંધીધામ મધ્યની અંદર વિદ્યાર્થીનીઓ માટે થઈ અને પોતાના ભાઈની યાદમાં આ અમારી જે બિલ્ડિંગ હમણાં જ તમે જોઈ એ આખી બિલ્ડિંગ બંધાવી આપી છે અને ત્યારથી લઈ અને 2019 સુધીમાં શાળાનો ઇતિહાસ ટૂંકમાં તમને જો કહું તો અમારી શાળામાં ધોરણ 10 અને ધોરણ 12નું બોર્ડનું પરિણામ હંમેશા ગાંધીધામ સંકલમાં સૌથી આગળ હોય છે. આજે અમારી પાસે ધોરણ 9 અને 12ના ટોટલ 12 વર્ગો છે, 800 વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરી રહી છે, સાથે 21 શિક્ષકોનો સ્ટાફ છે, 3 વહીવટી અધિકારીઓ છે અને 1 અમારા સેવકભાઈની સાથે અમારી શાળામાં 800 વિદ્યાર્થીનીઓ શિક્ષણ લે છે. યોગ, કરાટે, સાયકલ વિતરણ, શિષ્યવૃત્તિની પરીક્ષા, સ્પર્ધાત્મક પરીક્ષાઓ આ બધાની સાથે રહી અને અમારી શાળા ખૂબ પ્રગતિ કરી રહી છે.